નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ઇંગ્લિશ, જેમાં એસાઇનમેન્ટ પેપર સોલ્યુશનમાં આજે આપણે પેપર 6 જોઈએ છે, જેનો ઈમેલ નંબર 6 આજે આપણે જોવાનો છે. મિત્રો, આગળના જે પણ વિડીયો છે તે મેળવવા માટે આપ ઉપર બેલ આઇકન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. Draft an email on behalf of Sanjay Shah to his younger brother Nitin. અહીંયા તમારે સંજય શાહ તરીકે ઈમેલ લખવાનો છે તમારા નાના ભાઈ નીતિનને, જેનું તમને ઈમેલ આઈડી આપેલ છે. Who fell in his terminal exam, જે પોતાની ટર્મિનલ પરીક્ષામાં ફેલ થયેલ છે, એટલે કે સત્રાંત પરીક્ષામાં ફેલ થયેલ છે, તેના વિશેનો આપણે ઈમેલ લખવાનો છે. સૌ પ્રથમ સમજીએ. ડ્રાફ્ટ એન ઈમેલ ઓન બિહાફ ઓફ સંજય શાહ. તમે સંજય શાહ છો, એવી રીતે તમારે ઈમેલ લખવાનો છે. ટુ હિઝ યંગર બ્રધર નીતિન, તમારો નાનો ભાઈ નીતિન છે, તેને તમારે ઈમેલ લખવાનો છે. હવે અહીંથી આપણો સબ્જેક્ટ ચાલુ થાય છે. Who has failed in his terminal exam, જે પોતાની સત્રાંત પરીક્ષામાં ફેલ થયેલ છે. From માં SS સંજય શાહ 132@gmail.com. અહીંયા ટુ એટલે કે અહીંયા નીતિનનું આપણે ઈમેલ આઈડી નાખશું, જે આપણને આપેલું છે, nitin999@gmail.com. સબ્જેક્ટમાં માત્ર આપણે આટલું જ લખીએ છીએ, ગિવિંગ એડવાઇસ ફોર એક્ઝામિનેશન, પરીક્ષા માટેની સલાહ. ડિયર બ્રધર નીતિન. હવે આપણે પૂરો ઈમેલ કઈ રીતે લખવો તે સમજીએ છીએ. I receive your email. I become very sad to know that you have failed in maths in terminal exam. મને તારો ઈમેલ મળ્યો, વાંચીને ખૂબ જ દુઃખ થયું, જાણીને ખૂબ જ દુઃખ થયું કે તું ગણિતમાં તારી સત્રાંત પરીક્ષામાં ફેલ થયેલ છે. I know you find maths difficult. મને ખબર છે તને મેથ્સ છે, ગણિત છે, તે થોડું અઘરું લાગે છે. But do not be disappointed. નિરાશ ન થા. You must work harder now. હવે તારે વધુ ને વધુ મહેનત કરવાની છે. Practice solving as many examples as possible. શક્ય હોય તેટલા વધુ ને વધુ ઉદાહરણો નો વધુ ને વધુ મહારો કર. Solve as many question papers as you can. શક્ય હોય તેટલા વધુ ને વધુ પ્રશ્નપત્રોનું સોલ્યુશન કર. And get them corrected by your teacher. અને તારા શિક્ષક દ્વારા તે તપાસ કર. You should be in the company of good and clever students. તારે સારા મિત્રો અને હોશિયાર મિત્રોનો સાથ રાખવો જોઈએ, તેની સાથે રહેવું જોઈએ. Our best wishes are always with you. અમારી શુભકામનાઓ, અમારી શુભેચ્છાઓ હંમેશા તારી સાથે છે. Father and mother send their blessing to you. મમ્મી અને પપ્પાએ તને આશીર્વાદ આપેલા છે. Your sincerely સંજય. મિત્રો, જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અહીં ક્લિક કરી સબસ્ક્રાઇબ કરો. આ જ પ્રકારના બધા વિડીયોનું મોસ્ટ પોપ્યુલર વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો. આ જ પ્રકારના બધા વિડીયોનું પ્લેલિસ્ટ મેળવવા માટે અહીં ક્લિક કરો. વધુ માહિતી માટે આપ www.nihaleducation.blogspot.com પર આજે જ મુલાકાત લો. આભાર. જય હિન્દ, જય ભારત.